હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલ સ્ટાર કિચનમાં. આજે આપણે બનાવીશું પંજાબી છોલેનો મસાલો. તો સૌપ્રથમ એક પેન લઈ લેશું. તેને ગેસ પર રાખી ગેસને બંધ જ રાખીશું. હવે તેમાં બધા મસાલા એડ કરતા જશું. તો સૌપ્રથમ તેમાં નાખીશું 30 ગ્રામ ધાણા, 30 ગ્રામ જીરું નાખીશું, 30 ગ્રામ વરિયાળી નાખીશું, 5 ગ્રામ તજ નાખીશું, 6 ગ્રામ મોટી ઇલાયચી લીધી છે, તેની છાલ કાઢીને લઈ લેશું. 4 ગ્રામ નાની ઇલાયચીને ફોતરા કાઢીને લઈ લેશું. 4 ગ્રામ અજમા લઈ લેશું. 3 ગ્રામ મરી લઈ લેશું. 3 ગ્રામ લવિંગ લઈ લેશું. 10 ગ્રામ રાઈ લઈ લેશું. બાદિયાના 3 મોટા ફૂલ લઈ લેશું. 3 ગ્રામ કસૂરી મેથી લઈ લેશું. 5 ગ્રામ આંબલી લઈ લેશું. 5 ગ્રામ સફેદ તલ લઈ લેશું. 20 ગ્રામ કાશ્મીરી લાલ મરચાં સૂકા લઈ લેશું. 5 ગ્રામ તજપત્તા નાખીશું. હવે ગેસને ઓન કરી દેશું. ગેસની ફ્લેમને લો કરી દેશું અને લો ફ્લેમ પર જ આપણે આ બધા આખા મસાલાને શેકીશું. આ રીતે આખા મસાલાને શેકી લેવાથી મસાલો ખૂબ જ ખુશ્બુદાર બનશે. તેને પંજાબી છોલેમાં ઉમેરવાથી તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આ આખા મસાલાને આપણે 3 મિનિટ સુધી એકદમ લો ફ્લેમ પર જ શેકીશું. આ બધા મસાલામાંથી સુગંધ આવવા લાગે અને તેમાં હળવી વરાળ નીકળવા માંડે ત્યાં સુધી આપણે તેને શેકીશું. આ મસાલો જો તમે બજારમાં લેવા જાઓ તો તે ખૂબ જ મોંઘો આવે છે, પરંતુ આ રીતે ઘરે ખૂબ જ ઓછી કિંમતમાં બની જાય છે. આ રીતે મસાલો બનાવી તેને એરટાઇટ ડબ્બામાં ભરી અને ઠંડી જગ્યામાં રાખી અને આખા વર્ષ માટે તમે સ્ટોર પણ કરી શકો છો અથવા તો ફ્રીજમાં પણ રાખી શકો છો. ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી મસાલો બને છે. મસાલાને શેકતા 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તેમાંથી હળવી વરાળ પણ નીકળવા લાગી છે. તો હવે ગેસને બંધ કરી દેશું. શેકેલા મસાલાને તરત જ બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. તેને થોડી વાર માટે ઠંડા થવા દેશું. મસાલા થોડાક ઠંડા થઈ જાય એટલે તેમાં થોડાક પાવડર મસાલા એડ કરીશું. તેમાં 5 ગ્રામ સૂંઠનો પાવડર નાખીશું. 5 ગ્રામ જેટલો ફુદીનાનો પાવડર નાખીશું. 10 ગ્રામ જેટલો આમચૂર પાવડર નાખીશું. 5 ગ્રામ સંચળ પાવડર નાખીશું. 5 ગ્રામ જેટલું મીઠું નાખીશું. 1/4 ટીસ્પૂન હિંગ નાખીશું. 1/2 ટીસ્પૂન હળદર નાખીશું. 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું. તો અહીં આપણા આ બધા મસાલા આવી ગયા છે. હવે આનો આપણે પાવડર કરી લેશું. આ બધા મસાલાને મિક્સર જારમાં લઈ લેશું. પ્રથમ આ મોટા મસાલાને મિક્સર જારમાં નાખી દેશું. આ રીતે મોટા મસાલાને પહેલાં શેકી લેવાના અને ઠંડા થાય ત્યારબાદ જ તેમાં પાવડર મસાલા મિક્સ કરવાના છે. આ રીત પ્રમાણે મસાલો બનાવવાથી મસાલો છે તે એકદમ પ્રોપર બનશે. મસાલાને આપણે પાવડર ફોર્મમાં કરી લીધો છે અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ મસાલો બનીને બિલકુલ તૈયાર છે. આ મસાલાને એરટાઇટ કન્ટેનરમાં ભરી લેશું અને પછી તમારે જ્યારે પણ છોલે ચણા બનાવવા હોય ત્યારે આમાંથીને 2 ચમચી જેટલો મસાલો એડ કરી દેવાથી છોલે છે તે ખૂબ જ ટેસ્ટી બનશે. આ મસાલાને તમે રાજમાના શાકમાં પણ વાપરી શકો છો અને બીજા પંજાબી શાકમાં પણ વાપરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા છોલે ચણા પણ ખૂબ જ ટેસ્ટી બનશે. રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.